મુંબઈ તો કે ખાલી લાબેલા આ શબ્દ તમે કોઈ ફ્રેન્ચ વ્યક્તિને કહો એટલે એ તમને કહેશે મેર્સી. મેર્સીનો મતલબ થાય થેન્ક્સ અને લાબેલાનો મતલબ થાય બ્યુટીફુલ. પણ કોઈ રાજકોટિયનને પૂછો કે લાબેલા એટલે તમને સીધા આ વસ્તુ હાથમાં આપી દેશે. કારણ કે રાજકોટમાં લાબેલાનો મતલબ થાય ગાંઠિયા. જ્યારે મુંબઈ જતા હતા ત્યાં રાજકુપુર સાહેબની એક હોટલ હતી ધ લાબેલા કરીને, એમાંથી આપણે આ નામ અહીંયા લઈ આવ્યા છીએ. બાજપાઈને ખવડાવ્યા, અચ્છા શંકરજી વાઘેલાને ખવડાવ્યા, હા હા વિજય રૂપાણી છે, બધાને કીધું પટેલ તો બહુ ખાઈ ગયા એમ. દરેક જગ્યાએ ક્યાંક ને ક્યાંક એવી કોઈક ને કોઈક વસ્તુ હોય દરેક સેન્ટરની અંદર કે જે એક ખાવાની પર્ટિક્યુલર ફૂડ પ્રોડક્ટનો પર્યાય બની ગયો હોય. એમ રાજકોટની અંદર લાબેલા શબ્દ જે છે એનો એક ગાંઠિયાનો પર્યાય બની ગયો છે, વણેલા અને ફાફડાનો પર્યાય બની ગયું છે. મારા જેવા તો હજી બહુ નવી જનરેશનની અંદર આવે, પણ જે જૂની જનરેશન્સ છે એના માટે લાબેલા જે શબ્દ જ જે છે એ પહેલી વખત જેણે સાંભળ્યો હોય અને એના માટે ગૂગલ કરવાની જરૂર ન હોય, એને કદાચ બહારથી પણ આવીને કોઈ પૂછે ને કે લાબેલાનો મતલબ શું, એટલે એ ગાંઠિયા જ બોલે. સો રાજકોટ આ છે લાબેલા ગાંઠિયા. આ દુકાનનો ઇતિહાસ તો જે છે એ તો આપણને પિયુષભાઈ હમણાં કહેશે જ, પણ શરૂઆત કઈ રીતે થઈ એની પહેલાં આપણે ગાંઠિયા જે રીતે બની રહ્યા સવારના 7 વાગ્યામાં એના જે સંભારાની તૈયારીઓ થઈ રહી છે, એમના ગાંઠિયા વણાઈ રહ્યા છે, તેના જલેબીઓ ઉતરી રહી છે, બેક ટુ બેક ફરસીપુરી ઉતરી રહી છે, જે સવારના 7 વાગે અહીંની સવાર પડી જાય છે, એકદમ ખુશ્બુદાર સવાર. એ સવારને આપણે એન્જોય કરીએ રાજકોટના રઘુવીરપરામાં. હું છું સમીર, ગુજ્જુ બોક્સમાં આપનું સ્વાગત છે. અને આજે એમના કસ્ટમર્સને પણ પૂછીએ કે ગાંઠિયા એની સાથે કઈ રીતે ઇમોશનલી અને એના ટેસ્ટ બર્ડ્સની સાથે વણાઈ ગયા છે. તમારું મારું ગાંઠિયાની સાથે અટેચમેન્ટ તો એક વખત ગાંઠિયા ખાધા પછી વધારે થયું હોય, અને એમાં પણ જ્યારે આપણે રિપીટ ખાતા રહેતા હોય, એમાં સૌરાષ્ટ્રના લોકોને સેટરડે અને સન્ડે ગાંઠિયાનું અટેચમેન્ટ જરાક વધારે હોય. પણ અમુક લોકો એવા હોય ને કે જેને વારસામાં જ ગાંઠિયા મળ્યા હોય. 6 દાયકા જૂની દુકાન અને 3rd જનરેશન. દેવાંગભાઈ તમારું ગાંઠિયાનું અટેચમેન્ટ કઈ રીતનું, લાગણી સાથે જોડાયેલું? આમ જો તો વ્યવસાયિક છે, પણ ગાંઠિયા અને તમારું આમ જો શબ્દની અંદર રોડવું હોય તો અટેચમેન્ટ શું? જ્યારે હું નાનો હતો ત્યારે દાદા મને લ્યુનામાં અહીંયા દુકાને લઈ આવતા હતા, અને કોઈ પણ તહેવાર હોય, ફેસ્ટિવલ હોય ત્યારે અહીંયા બહુ બધી ભીડ હોય, ત્યારે હું પણ અંદર મદદમાં જ્યારે આવતો ત્યારથી વસ્તુનું મને એક જે છે એ દાદાના હાથના ગાંઠિયા ખાવાનું એ એક અલગ જ મજા હતી. દેવાંગભાઈના દાદાશ્રી છે, શું નામ એમનું? છગનભાઈ ગોંધિયા. છગન દાદાને કઈ રીતે આ શબ્દ મળ્યો, ક્યાંથી એમને શોધ્યો? એ જ્યારે મુંબઈ જતા હતા ત્યાં રાજકુપુર સાહેબની એક હોટલ હતી ધ લાબેલા કરીને, એમાંથી આપણે આ નામ અહીંયા લઈ આવ્યા છીએ. તમારા ગાંઠિયાની બીજી શું વિશિષ્ટતા છે એ લોકોને જરાક સમજાવો. આપણે જે છે એ વણેલા ગાંઠિયામાં આપણે કાળા મરી નાખી છીએ અને હિંગનું પાણી નાખી છીએ, જેનાથી આપણે આ ગાંઠિયાનો જે છે એ અલગથી સ્વાદ આવે છે. અને આપણે ગાંઠિયા જે છે એ કોઈ પણ ગાંઠિયા તમે અહીંથી લેશો તો એનું 1 મહિનાની આપણે ગેરંટી આપી છે. 1 મહિના સુધી? 1 મહિના સુધી એની લાઈફ સ્પાન હોય છે, એમાં કોઈ ચેન્જીસ આવતો નથી ટેસ્ટમાં કે એના. તો આપણે ગાંઠિયા શેમાં બને છે, કયા તેલમાં? આપણે કપાસિયા તેલમાં. કપાસિયા તેલ, એનું ડ્યુરેશન લોંગ હોય? એનું ડ્યુરેશન લોંગ હોય, અને જે કમ્પેરેટિવમાં જે સિંગ તેલના પ્રમાણમાં એનું ડ્યુરેશન લોંગ હોય. ઓકે, કેટલા વાગે શરૂ થાય છે આપણો ગાંઠિયાનો ભાવ શું છે, અને
અઠવાડિયામાં કોઈ દિવસ રજા હોય છે કે 365 દિવસ આપણે જે છે એ સવારે 6 વાગે આપણી દુકાન ખુલી ગઈ હોય છે, બનવાનું ને બધી તૈયારી કરતાં આપણે 7 વાગી જાય છે. 7 વાગ્યાથી આપણું ચાલુ હોય છે. 7 વાગ્યાથી આપણે બપોર સુધી 2 વાગ્યા સુધી ચાલુ રાખીએ છીએ અને પછી આપણે 2 કલાકનો રેસ્ટ લઈ અને 5 વાગે પાછું ચાલુ થાય છે આપણું. 5 થી રાતના 9 વાગ્યા સુધી ચાલુ હોય છે. ઓકે. અને ભાવ શું છે આપણે ગાંઠિયાનો? ભાવનો આપણો જે છે એ 360 રૂપિયા. 360. એટલે શું સમય સાથે શું બીજી કઈ નવી વસ્તુનું પરિવર્તન આવ્યું કે આમાં વસ્તુ એડ કરતા ગયા સાથે સાથે ગાંઠિયા? ના, આપણે તો જે છે એ ગાંઠિયા અને ફરસાણ પહેલેથી વર્ષોથી બનાવી જ છીએ અને એ જ વસ્તુ આપણે કન્ટિન્યુ કરી છે, કારણ કે બીજી વસ્તુ માટે આપણને ટાઈમ જ નથી મળતો. ધેટ્સ ગ્રેટ. થેન્ક યુ વેરી મચ. જે શરૂઆતથી જ જેણે આ વસ્તુનો ટેસ્ટ કર્યો હોય ને એ બહુ સારી રીતે આ ટેસ્ટને આપણી સામે રાખી શકે, ડિસ્ક્રાઇબ કરી શકે. એમાં ખાસ કરીને લાવેલા ગાંઠિયા, જે ગાંઠિયા માટે રાજકોટમાં પાયોનિયર તરીકેનું જેનું નામ છે, એનો શરૂઆતથી એની સાથે જે જોડાયેલા છે એ ગ્રાહકોને આપણે પૂછીએ. શું નામ કાકા આપનું? મોહમ્મદભાઈ. મોહમ્મદભાઈ, તમારો લાવેલા સાથેનો નાતો કેટલો જૂનો? 60 વર્ષ. 60 વર્ષ. અને એ ગાંઠિયા જે તમે પહેલી વખત ટેસ્ટ કર્યા હતા એ કંઈ યાદ આવે? એ ટેસ્ટને યાદ આવે ને અત્યાર સાથે તમે જે મૂલવો જે રીતનો ટેસ્ટ હતો તે આજ દી સુધી એમને જળવાયેલો છે, એટલે અમે વધારે માફક આવે છે. એમાં કાંઈ પછી ઉત્તરોત્તર ફેરફાર પરિવર્તન કંઈ લાગ્યું તમને? કોઈ દી લાગ્યું નથી હજી સુધી. નેવર. તમને એ પહેલા ટેસ્ટમાં એવું શું લાગ્યું હતું જે અત્યાર સુધી તમને જોડી રાખ્યો છે? એ તમને એક જેને કે સ્વાદની વ્યાખ્યા તમને જે મળી હશે એને તમે જરાક વર્ણવી શકો કે એ તમને શું એવું લાગ્યું હતું કે તમને 60 વર્ષથી જોડી રાખ્યા? ગાંઠિયામાં એવું છે સાહેબ કે જે ગાંઠિયા ખાતા હોય એને ટેસ્ટ જો બરાબર ન મળતો હોય તો એ ગાંઠિયા મજા ન આવે. મજા ન આવે. અને અમે જે આ લાબેલા ગાંઠિયા ખાઈ છીએ એ જે અમને જે ટેસ્ટ મળે છે ને એવો બીજા ક્યાંયથી ખરીદેલા ગાંઠિયા મળતો નથી. એક જાતની લાગણી પણ જોડાઈ ગઈ હવે તો. એક જાતની લાગણી પણ જોડાઈ ગઈ. લાગણી સાથે અમારો ટેસ્ટ વધારે પડતો સારો છે અને જે કંઈ માલ વાપરે છે એ અમને યોગ્ય લાગે છે. અઠવાડિયામાં કેટલી વખત થઈ જાય ગાંઠિયા લાબેલા? મારે અઠવાડિયામાં 4 વાર 3-4 વાર તો ઓછામાં ઓછા જોયું. અઠવાડિયામાં 4 વખત ગાંઠિયા ખાય છે. ગાંઠિયા એટલે ઓઇલી વસ્તુ કહેવાય, છતાંય કાકાનો તમે બોડી જો મેન્ટેન કરી રાખ્યું છે. એટલે આમ જો તો આમ જેને કે ઘણી વખત આપણે બહુ બહારનો નાસ્તો કરતા તેને કંઈ ધ્યાન રાખજો, પણ આ કાકાએ આખી જેને કે વ્યાખ્યા પરિવર્તિત કરી નાખી. પ્રવીણભાઈ પંચાસરા. પ્રવીણભાઈ, તમારો લાબેલા ગાંઠિયા સાથેનો અનુભવ જરાક તમારા શબ્દોમાં વર્ણવો. રાજકોટની બહારના વ્યક્તિ જેને ગાંઠિયા શું છે એ ખબર છે પણ લાબેલા શું છે એ ખબર નથી, તો એને કઈ રીતે તમે વર્ણવી શકો? 10 વર્ષથી અમે લઈ છીએ અત્યારે તો. મંદિરે, વિશ્વકર્મા મંદિરે દર બુધવારે ગાંઠિયા પાર્ટી હોય એમ? હા, ગાંઠિયા જલેબી. કોઈના જન્મદિવસ હોય એટલે એના તરફથી હોય બુધવાર. બરાબર. અલગ અલગ જગ્યાએ મેં જોયું છે કે ગાંઠિયામાં લોકોને આમ લોભાવવા માટે સંભારા, મરચા, વિવિધ પ્રકારના ભરેલા મરચા, આ છે તે છે, ઘણું બધું ગોઠવું હોય. હા, પણ જે મૂળ ગાંઠિયાનો તત્વ છે એનો સ્વાદ જે છે એ જે છે એકચ્યુઅલી ડિફાઇન ન થતો હોય. સ્વાદ એક સરખો જ આવે સાહેબ વર્ષોથી ગાંઠિયામાં જે છે. બરાબર. વ્યવસ્થિત જ સરસ સંભારો એક સરખો જ. તમારે કેટલી વખત થઈ જાય મહિનામાં? મહિનામાં 4 થી 5 વાર. 4 થી 5 વખત દર બુધવાર હોય. વાહ, બહુ સરસ. શું નામ આપનું? પ્રવીણભાઈ પંચાસરા. પ્રવીણભાઈ, થેન્ક યુ વેરી મચ. મને મારા રેડિયોના દિવસો યાદ આવી ગયા. શરૂઆતમાં મેં ગાંઠિયા અને રાજકોટનો એક નાતો જે છે એનું એક પારિવારિક અટેચમેન્ટ તમને જણાવ્યું હતું, પણ તમે અહીંયા આવશો તો રાજકોટમાં તમને રાજકોટ માટેનું ઉદ્ભવ સ્થાન જે છે તમને જોવા મળી જશે. ગાંઠિયાનો હૃષ્ટપૃષ્ટ પરિવાર જોવો હોય તો લાબેલાની અંદર તમને જોવા મળી જાય. આ છે ગાંઠિયાની બેન જલેબી, આ છે ગાંઠિયાનો ભાઈ ઢોકળું. આ એના 2 ખાસ જેને કહીને કે તીખા તમતમતા ભાઈબંધો કે સારા ખરાબ બધા સમયની અંદર એની સાથે જ હોય, એ છે મરચા. અને આ છે ગાંઠિયાને જેના વિના ન ચાલે, આ એનો લાઈફ પાર્ટનર સંભારો. સો આ સંપૂર્ણ પરિવાર તમને ગાંઠિયાનો જોવા મળી જશે અને જગ્યા છે લાબેલા. મારા ઓલમોસ્ટ દરેક જૂના વિડીયોઝની અંદર મેં તમને કીધેલું જ છે કે જ્યાં સ્વાદનો વારસો સચવાયેલો હોય ને ત્યાં કદાચ બ્લોગર કે વિલોગરે કોઈ રિવ્યૂ કરવાની જરૂર આવતી જ નથી, કારણ કે એના ઉપર પબ્લિકનો દાયકાઓથી થપ્પો લાગી ગયો હોય, દાયકાઓથી પબ્લિકની પસંદ બની ગઈ હોય. એટલે ખાલી ને ખાલી એ સ્વાદને એન્જોય કરતાં શબ્દોની અંદર એ સ્વાદને ઢાળવાનો જોઈએ, આમાં કંઈ રિવ્યૂ ના હોય. ફિલહાલ તો આ વસ્તુ શરૂઆત આપણે મીઠાથી કરીએ રાજકોટમાં આજે. અજમા અને મરીથી એટલા મસ્ત ભરપૂર છે વડેના.
ફાઇનલી આ એ જ ગાંઠિયા છે જે નાનપણની અંદર મેં એન્જોય કરેલા. ફિલહાલ તો તમને કહી દઉં કે એ જે સોફ્ટનેસ છે એ નોસ્ટાલ્જિયા ઊભી કરે એવી છે. આ જે ફાફડા જે છે તમે મોટાભાગે અલગ અલગ શહેરમાં જાઓ તો અલગ અલગ ગાંઠિયાની અલગ અલગ પેટર્ન હોય. કેટલાકમાં થોડાક ફાફડા જાડા હોય, કેટલાકમાં એની સ્ટ્રાઇપ જે છે એ નાની હોય, પણ આવી સોફ્ટનેસ બહુ ઓછી જગ્યાએ જોવા મળશે તમને જે ફાફડામાં મળી રહી છે. અહીંયા વર્ષમાં 6 મહિના ગાજરનો સંભારો હોય અને 6 મહિના પપૈયાનો સંભારો હોય. ફાફડા તમને જેટલા સોફ્ટ લાગશે, વણેલા તમને એટલા જ મસ્ત મસાલાથી ભરપૂર લાગશે. તમે આ ગાંઠિયો જો બહુ ઓછા રેર વણેલા ગાંઠિયા હોય કે જેમ તમને મસાલો ઉડી નાખે ઓળખતો હોય. અને બેટર વસ્તુ એ છે કે વધારે મસાલા હોવા છતાંય ગાંઠિયાની પોતાની એક જે તાસીર છે અથવા પોતાની એક જે ફ્લેવર છે એ મસ્ત રીતે બંધ રહેલી છે. આના ઉપર કદાચ સ્કૂલની અંદર એવું પૂછાણું હોત કે ગાંઠિયા ઉપર એક નિબંધ બનાવો તો 100% રાજકોટના બધા સ્ટુડન્ટ છે ને અહીંયા આવીને પિયુષભાઈ પાસેથી બધી ડિટેલ લઈ જાત અને નિબંધ જે છે ગાંઠિયાની જગ્યાએ લાબેલાની ઉપર બનાવી નાખત. સો હું અત્યારે બેઠો બેઠો નિબંધ બનાવી શકું એમ છું, એટલે વધારે નહીં કહું. આપણે પિયુષભાઈ પાસેથી માહિતી મેળવીએ. ફિલહાલ તો આ ઢોકળું પૂરું કરી એટલે કે આ ખમણ પૂરું કરી અને મારી વાણીને વિરામ આપી દઉં. વાહ, એકદમ ગળચટા રસાવાળું આ ખમણ છે. ઘણા લોકોને ઢોકળું કંઈ નહીં બોલાવતા હોય, પણ એકચ્યુઅલી આ નાયલોન ખમણ છે. વાહ, લાબેલા ગાંઠિયામાં આ સેકન્ડ જનરેશન એટલે કે પિયુષભાઈ લાબેલા ગાંઠિયા વિશે ખાસ કરીને આમ તો દેવંગભાઈ સાથે વાત કરી, તમારા પોતાના અનુભવ કે કોઈ એવી સ્પેશિયલ વાત જે છે તમે શેર કરવા માંગતા હો? એટલે અટલ વાજપેયીને ખવડાવ્યા, અચ્છા, શંકરદેવ વાઘેલાને ખવડાવ્યા, હા હા, વિજય રૂપાણી છે, બધાને કીધું. પટેલ તો બહુ ખાઈ ગયા એમ. એ તો તમે ફાઇલ તમે પાસ કરો તો ગાંઠિયા લઈ જાવ પડે તમારે, તો ફાઇલ તમે પાસ થઈ જાય. છાપામાં આવી ગયું એવી રીતે તમે ગાંઠિયા લઈ જાવ, કીધું પટેલ તમારી ફાઇલ પાસ કરી દીધી. લાબેલાના ગાંઠિયા લઈ જાવ એટલે પાસ કરી દીધા ફાઇલ. અચ્છા, અને મેં સાંભળ્યું ક્રિકેટરો પણ એના પેલા ગાંઠિયા આવતા બધા અચ્છા રમવા આવો ત્યારે લઈ જાય, નાસ્તો કરતા એટલે લઈ જતા એમ અહીંથી. અચ્છા, વાહ વાહ, દેટ્સ ગ્રેટ. ફિલહાલ આ વિડીયો તમને કેવો લાગ્યો એ કહેવાનું ભૂલતા નહીં. અને ફરી પાછું એક વાત કીધું કે રાજકોટમાં આવીને કદાચ લાબેલાના ગાંઠિયા ટેસ્ટ ના કર્યા હોય તો કંઈક તમે રાજકોટમાં આવી અને ટેસ્ટની બાબતમાં મિસ કરી ગયા છો. નેક્સ્ટ ટાઈમ મિસ નહીં કરતા. સ્ટે બ્લેસ્ડ. જય જય ગરવી ગુજરાત.